મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વંથલી પંથકના સેદરડા ગામમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. પોલીસ કોન્સ્ટેબલના માતા પિતાની હત્યા થઈ તીક્ષ્ણ હત્યારોના ઘા મારી હત્યા કરાયા હોવાનું પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો. હત્યારાઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વંથલી પંથકના સેદરડા ગામમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. પોલીસ કોન્સ્ટેબલના માતા પિતાની હત્યા થઈ છે. તીક્ષ્ણ હત્યારોના ઘા મારીને હત્યા કરાયા હોવાનું પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો. હત્યારાઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ હાર્દિક વાણિયા, વંથલી. ગઈ રાત્રે કાલે અહીંયા જે રાજાભાઈ ઝીલડિયા ઉંમર વર્ષ 65 તથા તેમના પત્ની ઝાલુબેન રાજાભાઈ ઝીલડિયા એ અહીંયા દંપતી અહીંયા રહે છે વાડીમાં. તો રાત્રિના સમયે કોઈ આવી અને એમને બેનને માથે ઉસીકું દબાવી અને ભાઈને છે એના મોઢામાંથી દાંતમાંથી લોહી પડતું હતું તો એ રીતે એને ઈજા પહોંચાડીને મૃત્યુ મતલબ મર્ડર કરેલ છે. આ બાબતે LCB ઇન્ચાર્જ DSP PG જાડેજા સાહેબ અને બધા તપાસ સાથે કરી રહ્યા છીએ. હાલ તપાસ PSI AP ડોડિયા છે, લેડી PSI મંથલી એ કરી રહ્યા છે અને બધી રીતે તપાસ કરીશું અને આ મર્ડરના કારણ શું છે એ તપાસ. ડોગ્સ કોડની મદદ લેવામાં આવી, ડોગ્સ કોડ છે, FSL છે, ફિંગરપ્રિન્ટ છે, એ બધાની મદદ લેવામાં આવી. ડોક્ટર કે પોલીસ કર્મચારી? હા, એમના ડોક્ટર જે કુંવરબેન છે એ પોલીસ ખાતામાં હેડ કોન્સ્ટેબલ છે મહિલા પોલીસ સ્ટેશનમાં. એમને બે દીકરા છે, બે દીકરી છે. એક દીકરી ખોરાસા પડાવેલી હોવાનું જાણવા મળેલ છે. એક દીકરો સુરત છે જેની અત્યારે રાહ જોઈ રહી છે. એક ભાઈ જે અશ્વિનભાઈ કરીને છે કે જ્યારે આ ઘટનાની જાણ થઈ હતી કાજલબેનને કાનાભાઈ જે સેન્દ્રડા જ રહે છે એ રોજ દૂધ લેવા આવે છે તો એમણે જ્યારે જોયું કે આવી રીતે થઈ ગયું છે મર્ડર અને એમણે જે અશ્વિનભાઈ એમના દીકરા છે મરણ જનારના એને જાણ કરેલી.